કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. જેમ અગાઉ સૂત્રોનો વિડિયો જોયો તેમ આપણે મધ્યકના ત્રણ રીતો ભણાવી હતી કે ભાઈ મધ્યકના ત્રણ સૂત્રો થાય. એક થઈ જાય સીધી રીતનું સૂત્ર, બીજું ધારેલા મધ્યકનું અને ત્રીજું પદ વિચલનનું સૂત્ર થાય. હવે ધ્યાન આપો મિત્રો, આજે 13મા ચેપ્ટર ની અંદર આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.1 નો પહેલો દાખલો આપણે આજે ગણવાનો છે, જે હું તમને સીધી રીત દ્વારા ગણાઈશ. આ સીધી રીતને બીજી ભાષામાં તમે પ્રત્યક્ષની રીત પણ કહી શકો. તો મિત્રો પ્રત્યક્ષની રીતનું સૂત્ર થઈ જશે મધ્યક x બાર બરાબર સિગ્મા fi upon સિગ્મા fi. હવે ધ્યાન આપો મિત્રો, આ રીતે તમને રકમ આપેલી છે. રકમ હું તમને વાંચીને સંભળાવું તો એવું કહે છે કે વિદ્યાર્થીઓને એક સમૂહ દ્વારા તેમના પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું. તેમાં તેમણે એક વિસ્તારના 20 ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશેની માહિતી એકઠી કરી છે અને ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક અહીંયા તમને આપેલો છે. એ આપણે શું છે ભાઈ શોધવાનું છે. તો જો શું કહે છે, એ તમને વર્ગ આપેલો છે અને અહીંયા શું આપેલી છે ભાઈ તેની આવૃત્તિ. તો ધ્યાન આપો, વર્ગ હોય એ આવી રીતે હોય 0 થી 2, 2 થી 4, 4 થી 6, 6 થી 8, 8 થી 10, 10 થી 12 અને 12 થી 14. અને આ જે તમને આપેલી છે આવૃત્તિ આપેલી છે. અહીં આવૃત્તિને આપણે x fi વડે દર્શાવી શકીએ છીએ અને તે આવૃત્તિ એટલે fi કહેવાય. અને આપણે જુઓ એ સૂત્રની અંદર શું માંગ્યું છે, સિગ્મા fi એટલે કે આવૃત્તિનો સરવાળો. બરોબર, તો આવૃત્તિનો આપણે સરવાળો કરીએ તો ત્યાં આપો 1 ને 2 થઈ જશે 3, 3 ને 1 4, 4 ને 5 9, 9 ને 6 15, 15 ને 2 17 ને 3 20. એટલે કે જો એ કેટલા ઘરોનું કર્યું છે તો કે ભાઈ સિગ્મા fi 20 ઘરોનું સર્વેક્ષણ કર્યું છે. આ જે સિગ્મા fi ને તમે n પણ કહી શકો છો. એટલે કે જે ધ્યાન આપો મિત્રો, સિગ્મા fi ને તમે n કહી શકો, સિગ્મા fi તરીકે પણ દર્શાવી શકો, જે તમને 20 આપેલો છે. હવે મિત્રો ધ્યાન આપો, તમને અહીંયા શું શોધવાનું કીધું છે કે ભાઈ સિગ્મા fi xi એટલે કે fi અને xi નો જે ગુણાકાર થાય એનો સરવાળો કરવાનો છે. તો ધ્યાન આપો, સૌપ્રથમ તમારે xi શોધવો પડે અને xi ને કહેવાય છે ભાઈ મધ્ય કિંમત. આ જે મધ્ય કિંમત હોય મિત્રો, એ મધ્ય કિંમતને તમારે xi કહી શકો છો અને આ મધ્ય કિંમતનું સૂત્ર થઈ જાય છે મિત્રો xi બરાબર અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2. તો ધ્યાન આપો મિત્રો, અધઃ સીમા એટલે જ્યાં વર્ગનો આગળનો ભાગ છે એને અધઃ સીમા કહેવાય અને ઉર્ધ્વ સીમા એટલે આ વર્ગનો પાછળનો ભાગ, જે મેં તમને અગાઉ ભણાવેલું. હવે ધ્યાન આપો, એ બંનેનો સરવાળો કરવાનો, કારણ કે એ જો અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા ભાગ્યા 2 એવું સૂત્ર થાય. તો અધઃ સીમા એટલે 0 વત્તા 2. આવું તમારે લખવાનું નહીં, પણ અહીંયા હું તમને એક વખત કરીને બતાવું છું કે ભાઈ 0 વત્તા 2 ભાગ્યા 2. અહીંયા તમારો જવાબ કેટલો આવશે, 2 ભાગ્યા 2 એટલે જવાબ આવી જશે મિત્રો 1. તો તમારે એ ડાયરેક્ટ જવાબ ગણીને લખવાનો હોય, પણ અહીંયા તમને સમજાવવા માટે મેં તમને એક વખત બતાવ્યું. હવે આ જુઓ, ડાયરેક્ટ કરીએ આપણે 2 વત્તા 4 એટલે 6 થઈ જાય અને 6 ભાગ્યા 2 કરીએ મિત્રો એટલે કેટલા આવી જશે, 6 ભાગ્યા 2 કરીએ એટલે તમારો જવાબ આવી જશે 3. એ જ રીતે મિત્રો 4 ને 6 10, 10 ભાગ્યા 2 કરીએ એટલે કેટલા આવી જશે કે સાહેબ 5. એ જ રીતે અહીંયા જો 8 ને 6 એટલે 14, 14 ભાગ્યા 2 કરો એટલે તમારો એ જવાબ મળી જશે 7. તો ધ્યાન આપો, એ બધાના વચ્ચે ગેપ છે મિત્રો 2 2 નો. તો એ જો તમે આગળ પણ એ રીતે કન્ટિન્યુ કરી અને લખી શકો કે 7 ને 2 9, 9 ને 2 11, 11 ને 2 13. આ મિત્રો ધ્યાન આપો, આ તમારો થઈ ગયો xi. આ તમારો xi મળી ગયો. તો જો અહીંયા શું કીધું છે, fi xi એટલે કે fi અને xi નો શું કરવાનો છે, ગુણાકાર કરવાનો છે. તો ધ્યાન આપો, fi અને xi નો ગુણાકાર કરું તો આ fi, આ તમારો થઈ ગયો xi. તો fi xi આ રીતે કરવાનું. તો fi કેટલા છે તો 1 અને xi કેટલા છે 1, 1 1 2 તરી 6, 5 1 5. બરોબર, પછી એ કેટલા જશે
5 * 35, 9 × 54, 11 × 22 અને 13 * 39. આ બધાનો જ મિત્રો તમે સરવાળો કરશો એટલે તમને જવાબ મળશે સિગ્મા FI એટલે કે FI અને XI બંનેના ગુણાકારનો સરવાળો 162 મળશે મિત્રો. હવે ધ્યાન આપો, તમારે શું કરવાનું? તો એ ધ્યાન આપો, આ જે સૂત્ર છે એની અંદર જો સિગ્મા FI મળી ગયો અને સિગ્મા FI તમને અહીંયા મળી ગયો. શું કરવાનું? સૂત્રની અંદર કિંમત મૂકીએ તો x બાર બરાબર સિગ્મા FI કેટલું છે? તો 162 ભાગ્યા અહીંયા કેટલા છે સિગ્મા FI? તો સિગ્મા FI છે અહીંયા 20. તો ચલો આનું શું કરવાનું? ભાગાકાર કરવાનું. તો ભાગાકાર કરીએ મિત્રો 162 ભાગ્યા 20. તો જો 20 * 8 160 બરોબર, એટલે અહીંયા તમારો જવાબ આવશે 0 0 અને 2. હવે ધ્યાન આપો, 2 છે 20 કરતા નાના છે એટલે પોઈન્ટ મૂકીએ 0 ઉતારીએ 20 * 20. તો તમારો જવાબ આવી ગયો x બાર બરાબર 8.1. તો મિત્રો તમને અહીંયા શોધવાનું શું કીધું હતું કે ભાઈ તમને અહીંયા શોધવાનું કીધું હતું ગળ દીઠ છોડની સંખ્યાનો મધ્યક. તો તમારે અહીંયા લખવાનું કે અહીં ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક x બાર બરાબર 8.1 થાય. તો આમ મિત્રો તમારો સ્વાધ્યાય 13.1 નો પહેલો દાખલો અહીંયા પૂરો થયો, જે તમને સીધી રીતથી ગણાવેલો છે. તો ધ્યાન આપજો મિત્રો, આ મધ્યકની અંદર રકમ સ્પષ્ટ પેપરની અંદર વાંચવાની, કેમ કે એની અંદર તમને ચોખવટ કરેલી હશે કે ભાઈ પ્રત્યક્ષની રીતથી ગણો, કે ભાઈ ધારેલા મધ્યકની રીતથી ગણો, કે પદ વિચલનની રીતથી ગણો. આ ત્રણે ત્રણ રીતનો એટલે કે ત્રણમાંથી એક રીતનો તમને ઉલ્લેખ કરેલો હશે કે આ રીતથી તમારે દાખલો ગણવો. અને જો તમે બીજી રીતથી દાખલો ગણો તો એ ખોટો સાબિત થઈ શકે છે. એટલે તમારે રીત કઈ કીધી છે એ ખાસ જોઈ અને દાખલો ગણવાનો.